બાળકો હવે આપણે સ્વાધ્યાય પોથીમાં આપણો જે કંઈ પણ પ્રશ્ન છે હવે પછીનો તે આપણે સમજીશું। બાળકો આ પ્રશ્ન માટે તમને ઘડિયા ખાસ આવડવા જોઈએ, આપણે આટલા દિવસથી ઘડિયા એના માટે પ્રેક્ટિસ કરતા હતા ને। ચાલો એટલે દરેક બાળકો સ્વાધ્યાય પોથીમાં આ પ્રશ્ન નંબર 15 ખોલે, બરાબર। પ્રશ્ન નંબર 15 તમારે પાનું ખોલવાનું છે, એમાં જે કંઈ પણ ખાલી જગ્યા છે એ ખાલી જગ્યા કેવી રીતે આપણે ઉકેલવાની છે તે આપણે ધ્યાન આપીએ। તો ચાલો, મારી પાસે પહેલી જ ખાલી જગ્યામાં છે 6 × 4, તો મારે શું કરવાનું? તો 6 × 4 માટે મારે ઘડિયો બોલવાનો। તો 6 × 1 = 6, 6 × 2 = 12, 6 × 4 = 18, 6 × 4 = 24, તો અહીંયા જવાબમાં શું આવશે? 24। એવી જ રીતે બાળકો મારે 7 × 9 કરવાના છે, તો 7 નો ઘડિયો બોલવાનો, તો 7 નો ભાગ કેટલા થાય? જો તમને સીધું આવડતું હોય તો તમે ડાયરેક્ટ જવાબ પણ લખી શકો, અથવા તમે આખો ઘડિયો બોલી અને પછી પણ જવાબ લખી શકો। તો 7 × 9 કરે તો આપણને જવાબમાં મળે 63, 7 × 9 = 63। ચાલો બાળકો, મારી પાસે એક ત્રીજો પ્રશ્ન છે। આ પ્રકારની ખાલી જગ્યા તમને આવડે છે, આપણને એક બરાબરની નિશાની આપી છે અને આ બાજુ આપણને એમ કીધું કે 5 × 8, અને એવી એટલે 8 થી
રહેશે. તમને ખબર છે બસ કેટલી? તો કે 10. બસના એક બસના કેટલા પૈડા આપી જાતે લખવાનો અને જાતે તમારે અહીં જવાબ લખવાનો રહેશે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે 6 હાથીની સૂંઢ કેટલી? હાથી કેટલા છે? 6. એક હાથીને કેટલી સૂંઢ હોય? 1. તો 6 એકા 6. બાળકો તમે આ પ્રશ્નનો જવાબ આવી રીતે પણ લખી શકો કે હાથીની એક સૂંઢ એ મારે 6 હાથીની સૂંઢ શોધવાની છે એટલે 1 6 6 તમે એ રીતે પણ કરી શકો. એ રીતે તમે ગણ્યું હોય તો પણ તમારો જવાબ સાચો. જોઈએ 9 ગાયના શિંગડા કેટલા? તો આપણને ખબર છે ગાયના શિંગડા કેટલા આવે? 2. એવી કેટલી ગાયના શિંગડા શોધવાના છે મારે? 9. તો 2 નવા 18. ધારો કે 9 પહેલા લખીને પછી ગાયના શિંગડા કેટલા લખો તો પણ તમારું સાચું. બરાબર, આગળ વધીએ બાળકો. 7 માણસના પગ કેટલા? તો આપણને ખબર છે 1 માણસના 2 પગ, એવા મારે કેટલા માણસના શોધવાના છે? 7 માણસના તો કેટલા થાય? 2 × 7 = 14. બરાબર, અને અહીંયા કીધું છે 10 બાળકોના હાથ કેટલા. તો આ પ્રશ્ન અને આ 10 વાળો પ્રશ્ન તમારે જાતે ગણવાનો રહેશે. ચલો એના પછીનો બાળકો આપણે 19મો પ્રશ્ન સમજીએ. ઘડિયાળના આધારે ચોરસમાં સાચો અંક લખો. તો આપણે ઘડિયાળના આધારે આ ચોરસમાં અંક લખવાના છે, જે ચોરસ ખાલી દેખાય તે. તો પહેલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા તમને 10 આપેલો છે એટલે આ બધાનો જવાબ 10 આવે એવું કંઈક આપણે કરવાનું છે. બરાબર, તો મારી પાસે અહીંયા શું કીધું મને? તમારે આ રીતે શબ્દમાં જવાબ લખવાનો
રહેશે. બીજા પ્રશ્નમાં છે 7 5 થાય 35, તમારે જવાબ લખવાનો 35. અને જો અહીંયા બીજા પ્રશ્નમાં છે 8 2 તો 8 2 16 થાય, એટલે જવાબમાં લખીશું 8 2 16. એવી રીતે આગળ વધે 9 9 તો 9 9 કેટલા થાય, તો 9 9 81, તો જવાબમાં લખવાનું 81. ચાલો હવે એવી રીતના 10 3 તો 10 1 10, 10 2 20 ને 10 3 30. તમને ઘણી વાર નહીં આવે તો તમે શરૂઆતથી બોલીને પણ જવાબ લખી શકશો. હવે અહીંયા આપણને શું આપ્યું છે 8 6, તો 8 6 કેટલા થાય, તો 8 6 48. અહીંયા જવાબમાં શું આવશે 48. આ રીતે બાળકો તમારે આ પ્રશ્ન પૂર્ણ કરવાનો રહેશે. બરાબર, આમાં 10 7 આપેલા છે તો તમારે એ લખવાનું, 6 5 કેટલા થાય એ લખવાના, 7 2 કેટલા થાય તે લખવાના, એટલે આ પ્રશ્ન તમારે જાતે પૂર્ણ કરવાનો. ચાલો બાળકો હવે એવી જ રીતે આપણને સાચા જોડકા જોવા આપેલા છે. જોડકામાં એ જ રીતનું છે, ઘડીઓ આપણને પૂછેલો છે ને જવાબ શોધવાનો અને ટીક કરવાનો. તમને આના માટે ઘડિયા ખાસ આવડવા જોઈએ. જો તમને ઘડિયા નહીં આવડશે તો તમે આ પ્રોગ્રામમાં બાળકો કાચા રહી જશો. એટલે આવડવાનું નથી એવું નથી, તમારે ઘડિયા મોડે કરવાના છે તો તમે ફટાફટ આગળ વધી શકશો. તો ચાલો એના માટે આપણે જોઈએ તો 6 × 8 6 8 કેટલા થાય, તો તમને નહીં આવડે તો તમારે શરૂઆતથી બોલવાનું 6 1 6, 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48. તો અહીંયા 48 સાથે જોડી દેવાનું. એવી રીતે 7 9 તો 7 9 કેટલા થાય, 7 9 63, તેને 63 સાથે જોડવાનું. એવી રીતે 9 6 કેટલા થાય, તો 9 નો ઘડિયો બોલીએ તો 9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36, 9 5 45, 9 6 54, તેને 54 સાથે જોડવાના. એવી રીતે 10 9 કેટલા થાય, તો બધાને આવડે, તો 10 9 સાથે ગુણીએ એટલે 10 9 90. હવે 8 નો ઘડિયો બોલો, 8 9 કેટલા, 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 64, 8 9 72, તેને 72 સાથે જોડી દેવાના. બાળકો આ તો અજોડકું થયું, તમારે બ જોડકું પણ આ જ રીતનું છે, તે તમારે જાતે પૂર્ણ કરવાનું રહેશે. બ જોડકું તમારે જાતે પૂર્ણ કરવું.